हेलो मारी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं लीला वटाणानी कचोरी। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो लीला वटाणानी कचोरी बनाववा माटे मैं सौ प्रथम 1 कप लीला वटाणा लीधा छे, जेने आपणे मिक्सर जार में अधकचरा क्रश करी लेवाना छे। तो अहीं आपणे कोई पण वस्तु नाख्या वगर पहेला अधकचरा क्रश करी लेशुं। तो आपणी पासे वटाणा क्रश थईने तैयार थई गया छे। हवे आपणे कचोरीनुं स्टफिंग तैयार करीए। तो मैं अहीं नॉनस्टिक पेन लीधुं छे, जेमां आपणे 1 टेबलस्पून जेटલું तेल गरम करीशुं। तेल गरम थाय एटले हाफ टीस्पून जेटલું आखुं जीरुं, 1/4 टीस्पून जेटली हींग, 1 टीस्पून जेटला अधकचरा आखा धाणा, 1 टीस्पून जेटला सफेद तल અને 1 मीडियम साइजनी ઝીણી સમારેલી ડુંગળી અને તીખાશ માટે અહીં મેં 2 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ લીધી છે। અહીં તીખા મરચાં છે વાપરવા। અને ત્યારબાદ હવે આપણે અહીં હાફ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને આ બધી વસ્તુને 1 મિનિટ માટે સોતે કરી લેવાની છે। અહીં ડુંગળી છે થોડી સોફ્ટ થાય ત્યારબાદ હવે આપણે આમાં ઉમેરીશું લીલા વટાણા, જે આપણે સૌથી પહેલાં ક્રશ કર્યા હતા। લીલા વટાણાની કચોરી બનાવો ત્યારે જે સ્ટફિંગ છે એકદમ ડ્રાય બનવું જોઈએ, એટલા માટે વટાણા ક્રશ કરો ત્યારે કંઈ પણ વસ્તુ એડ ન કરવી, આમનામ જ ક્રશ કરવા। હવે આપણે વટાણા એડ કર્યા બાદ 2 થી 3 મિનિટ માટે સોતે કરી લેશું। તો તમે જોઈ શકો છો 2 થી 3 મિનિટ મેં સોતે કરી લીધું છે, એટલે એની કાચી સ્મેલ જતી રહે। હવે મસાલા કરીએ તો 1/2 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો। અહીં લાલ મરચાંનો ઉપયોગ ન કરવો, કારણ કે આપણે ઓલરેડી લીલા મરચાંની તીખાશ ઉમેરી જ છે। અને જો આમચૂર પાવડર ન હોય તો એની જગ્યાએ તમે લીંબુના રસનો ઉપયોગ કરી શકો। હવે આપણે ઢાંકણ ઢાંકી અને 2 થી 3 મિનિટ માટે પકાવી લેશું। તો આપણું આ સ્ટફિંગ છે એ તૈયાર થઈ ગયું છે। ગેસ બંધ કરી દેશું અને સૌથી છેલ્લે થોડા ફ્રેશ કોથમીરના પાન છે અને ઝીણા સમારી લીધા છે એને ઉમેરી દેવાનો છે અને મિક્સ કરી લેવાના છે। હવે આપણે આ સ્ટફિંગ છે ને ઠંડુ કરવાનું છે, તો એક પ્લેટમાં કાઢી લઈએ અને સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે કચોરીનો લોટ બાંધી લેશું। તો લોટ બાંધવા માટે મેં 1 કપ જેટલો મેંદો લીધો છે અને 1 કપ મેંદા સામે હાફ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરવું, તમે સ્વાદ પ્રમાણે વધતા ઓછું કરી શકો। ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલો અજમો છે એને આવી રીતે હાથેથી ક્રશ કરીને એડ કરી દેશું અને હવે 1/2 ટેબલસ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરીશું, તમે ઘીનું મોણ પણ ઉમેરી શકો। ત્યારબાદ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે અને હવે અડધો કપ જેટલું પાણી લઈ અને ધીમે ધીમે પાણી એડ કરતા જઈએ અને આપણે લોટ બાંધી લેશું। અહીં આ લોટ છે એકદમ કઠણ પણ ન બાંધવો અને એકદમ ઢીલો પણ ન બાંધવો। તો આપણો આ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। આ લોટ બાંધવા માટે જે અડધો કપ પાણી લીધું હતું એમાં હજી પણ 2 ટેબલસ્પૂન જેટલું પાણી બચ્યું છે। હવે લોટને 15 થી 20 મિનિટ માટે રેસ્ટ ઉપર રાખી દીધો હતો। હવે એમાંથી એક મીડિયમ સાઇઝનો લુવો લેવાનો છે। આ કચોરી છે એ થોડી મોટી સાઇઝની હોય છે, તો આપણે અહીં એક મોટી પૂરી વણી લેશું અને ત્યારબાદ જે આપણે લીલા વટાણાનું સ્ટફિંગ તૈયાર કર્યું હતું એને આપણે આમાં 2 થી 3 ચમચી જેટલું ભરી દેવાનું છે। સ્ટફિંગ જેટલું વધારે સમાય એટલી જ આ કચોરી વધારે ટેસ્ટી લાગે છે। તો સ્ટફિંગ છે મેં ભરી લીધું છે। હવે આપણે કચોરીને સારી રીતે પેક કરી દેશું। જો કચોરી છે ખુલ્લી જાય તો સ્ટફિંગ બધું નીકળી જશે। તો કચોરી છે સારી રીતે પેક થાય એની માટે આવી રીતે બધી જ સાઈડથી લોટ ઉપરની સાઈડ ભેગું કરી દેવાનો અને ત્યારબાદ ઉપરની સાઈડ લઈને આવી રીતે સરસ રીતે એને પેક કરી દેવાનો। જો લોટ છે થોડો કઠણ બંધાઈ ગયો હોય અથવા તો ડ્રાય થઈ ગયો હોય તો કિનારી પર થોડું પાણી લગાવી અને આવી રીતે પેક કરી અને હાથની મદદથી આવી રીતે દબાવી અને કચોરીને આ રીતનો શેપ આપી દેવાનો છે। તો આ જ રીતે બધી કચોરી તૈયાર કર્યા બાદ હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરી લેશું। થોડું આપણે લોટ નાખીને ચેક કરીએ તો ધીરે ધીરે લોટ ઉપર આવે એટલે તેલ પરફેક્ટ ગરમ થઈ ગયું છે। હવે આપણે આમાં અત્યારે 2 કચોરી છે સમાશે, તો આપણે કચોરી છે આવી રીતે એડ કરીને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર કચોરીને બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેશું। કચોરી તેલમાં નાખ્યા બાદ તરત જ એને ન પલટાવી થોડી વાર સેટ થવા દેવી ને ત્યારબાદ આવી રીતે હળવેરીને પલટાવતા જવાનું અને ગોલ્ડન બ્રાઉન જેવી તળી લેવી। કચોરી હાઈ ગેસની ફ્લેમ પર ક્યારેય ન તળવી। તો તમે જોઈ શકો છો કે આપણી કચોરીનો કલર ઘણો ખરો ચેન્જ થઈ ગયો છે અને મારે જેવો ગોલ્ડન બ્રાઉન જેવો કલર જોતો હતો એવો આવી ગયો છે। તો આપણી આ કચોરીની પહેલી બેચ તૈયાર થઈ ગઈ છે। હવે આપણે એને પ્લેટમાં કાઢી લેશું અને તમે વિડીયો સ્ટાર્ટ થયો ત્યારે જોયું એમ કે તમે આને ખજૂર આમલીની ચટણી, લીલી ચટણી, મીઠું દહીં અને દાડમ સેવ અને ડુંગળીની ગાર્નિશ કરીને સર્વ કરી શકો છો। તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।